ચટણી થઈ ગઈ તૈયાર. હેલો ફ્રેન્ડ્સ, ગુજરાતી રસોડુંમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છે સુભદ્રા બાના ઘરે, બોપલ વિસ્તારમાં રહે છે. કેમ છો બા? મજામાં. આજે તમે શું અમારા દર્શક મિત્રો માટે લઈને આવ્યા છો? ચટણી. કઈ જાતની લસણની ચટણી બનાવવાની છે. બા, આપણે લસણની ચટણી બનાવવા માટે કઈ કઈ સામગ્રી જોઈશે? લસણ, મીઠું, મરચું, જીરું, ધાણા જીરું. ઓકે, તો આપણે બનાવવાની શરૂઆત કરીએ. સારું. તો આ લસણ નાખવાનું. અડધો કપ લીધું છે આપણે લસણ. અડધો કપ. હવે જીરું નાખવાનું. આટલું જીરું નાખવાનું. અડધી ચમચી જેટલું જીરું. બસ. અને આ મીઠું નાખવાનું. સ્વાદ મુજબ. અને પછી ખાંડવાનું છે આપણે. પછી ખાવાનું. આ સારું ટીચાઈ જાય ને પછી મરચું ધાણા જીરું બે નાખવાનું. ઓકે. તમારા ઘરમાં બધાને ભાવે છે આ? હા, બધાને ભાવે. તો શેની જોડે તમારા ઘરમાં ખવાતી હોય છે? ભાખરી જોડે ખવાય, રોટલા જોડે ખવાય, બધા જ એમ ખવાય. ભાઈ ઘી નાખવાનું. ચટણીમાં ઘી નાખીને ભાખરીની ચટણી ખાઈએ તો સરસ લાગે. મરચું નાખવાનું. ઓકે. 1.5 ચમચી જેટલું. 1.5. અને ધાણા જીરું 1 ચમચી જેટલું. 1 ચમચી. પછી તીખું. સો બા, આપણું આ લસણનું મિક્સર જે પીસીને રેડી થઈ ગયું છે. હવે આપણે એને વઘારવાની તૈયારી કરીએ. તો એના માટે શું જોઈશે? તેલ. ઓકે. તેલ નાખવાનું. ઓકે. તેલ ગરમ થાય હા. પછી જીરું નાખવાનું, હિંગ નાખવાનું અને પછી આ ચટણી નાખીને હલાઈ નાખવાનું. ઓકે. ચટણી. તેલ આવી ગયું છે. હા, તેલ આવી ગયું. હવે આટલું જીરું નાખવાનું. ઓકે. અડધી ટીસ્પૂન જેટલું. અને આ થોડી હિંગ. હિંગ. અડધી ચમચ હિંગ. પછી ગેસ ધીમો કરી દેવાનો છે. બંધ કરી દેવાનો કે ધીમો રાખવાનો? ના, ધીમો નહીં, બંધ જ કરી દેવાનું. ગરમ તેલ થઈ જાય ને પછી બંધ જ કરી ઓકે. તો બા, હવે આપણે લસણની ચટણીને સર્વ કરીએ. હવે લસણની ચટણી તૈયાર. બહુ જ સરસ દેખાય છે. રોટલા સાથે જમાય. એનો કલર બી એકદમ મસ્ત રેડ કલર જેવો છે. એને ઘી નાખીને ખાવ તો બહુ મસ્ત લાગે. એટલે 1 ચમચી આપણે ચટણી લેવાની પ્લેટમાં અને એની અંદર ઘી નાખવાનું. ઓકે. ચટણી થઈ ગઈ તૈયાર.